સ્વાગત છે વન્ડર વિથ નેહામાં। મિત્રો, આજે હું આવી ગઈ છું વડોદરાના ફેમસ ગણપતિ પંડાલમાં અને આજે તમને હું બરોડાના દરેક ફેમસ ગણપતિ પંડાલની નાની સરખી ટૂર કરાવીશ કે જ્યાં તમને ભક્તિ અને આસ્થા અને સંસ્કૃતિનો સંગમ જોવા મળશે। અને આ આખા વિડીયોમાંથી તમને જોવા મળશે ક્યાં સારો શણગાર છે, ક્યાં સરસ મૂર્તિઓ છે। આ ટૂરમાં તમે મને જણાવજો કે કયા ગણપતિ બાપાની મૂર્તિ આપને ગમી, કયો પંડાલ ગમ્યો, કયો શણગાર ગમ્યો, એ બધું જ આપ મને કમેન્ટ બોક્સમાં જણાવશો। તો ચલો આજે આપણે ચાલુ કરીએ છીએ સરસ આધ્યાત્મિક યાત્રા ગણપતિ બાપ્પા મોર્યા। મંજલપુરના જે બીજા સૌથી મોટા ગણપતિ છે એના પંડાલમાં આપણે જઈ રહ્યા છે અને જુઓ કેટલી મોટી લાઈન લાગેલી છે અને એ લાઈનમાં હું ઊભી રહીને તમારા માટે સરસ વિડીયો બનાવીશ અને તમને બતાવીશ। ફ્રેન્ડ્સ, જો અહીંયા પ્રસાદી મળી રહી છે એના માટે પણ લાઈન લાગી છે।
ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ ગમ ગણપતય નમઃ. મેડમ વ્યુઅર્સ જોવે છે. ઓહ, હું તો દરેક ગણપતિ પંડાલમાં જઈને દરેક મૂર્તિઓ જોઈને ભક્તિમય બની ગઈ છું અને બસ ભગવાનનું ગણપતિ દાદાનું નામ લઉં અને એમના મંત્રોચ્ચાર કરું એવી પરિસ્થિતિમાં આવી ગઈ છું. તો ફ્રેન્ડ્સ, મેં તમને બતાવ્યું દરેક ગણપતિ પંડાલ બતાવ્યા, એમને ત્યાંનો શણગાર બતાવ્યો, ગણપતિ બાપાની મૂર્તિઓ બતાવી. મેં તમને 11 મૂર્તિઓ બતાવી, 11 પંડાલ બતાવ્યા, બધાના શણગાર બતાવ્યા. તો હવે તમે મને કહેશો કે તમને આ બધો શણગાર, પંડાલ, મૂર્તિ શું વધારે સારું લાગ્યું? નીચેના કમેન્ટ બોક્સમાં તમે તમારા કમેન્ટ્સ કરી શકો છો. અને મારી સાથે બન્યા રહેવા માટે ખૂબ ખૂબ આભાર. મારી ચેનલને, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ઓલવેઝ મને તમારા સૌનો સપોર્ટ આપજો. વન્ડર વિથ નેહા.